नमस्ते विद्यार्थी मित्रों, नीलकंठ स्कूल ऑनलाइन टीचिंग में तमारू हार्दिक स्वागत है। धोरण 5 विषय छे इंग्लिश। एमां जो आपणे गया लेक्चर में आइडल नी जे स्वाध्याय पोथी छे तेमां 12 लिटल स्टेप जे हता 10, 11 अने 12 एनी एक्टिविटी बधी शीखी लीधी, बराबर। एमां हाउ मेनी वाळुं हतुं ए बधा टॉपिक आपणे शीखी गया। आमां हवे आपणे आजे तमारी जे टेक्स्ट बुक छे એમાં લિટલ સ્ટેપ્સ 13, 14 અને 15 આપેલું છે। પેજ નંબર છે 18, ચલો 18 પેજ નંબર કાઢ્યું તમારા પાઠ્યપુસ્તકમાં। એમાં જો પહેલાં રાઇમ આપેલી છે એ આપણે સમજવાની છે। સાંભળો, દોહરાવો અને અભિનય કરીને ગાઓ। શેરિંગ સ્વીટ્સ, શેરિંગ એટલે કે એકબીજાને આપવું અથવા આપવું, શેરિંગ એટલે કે એકબીજાને આપવું અથવા હળી મળીને રહેવું। શેરિંગ સ્વીટ, સ્વીટ્સ એટલે અહીંયા મીઠાઈ આપણે લખીશું, બરાબર। સ્વીટ્સ એટલે ગળ્યું પણ થાય, સ્વીટ એટલે ગળ્યું થાય, સ્વીટ્સ એટલે મીઠાઈ આપણે જોઈએ મોટી મોટી દુકાનોમાં લખેલું હોય છે, બરાબર, કે મીઠાઈ એટલે કે સ્વીટ્સ પણ મળશે। તો જો અહીંયા જે રાઇમ આપેલી છે એમાં છે શેરિંગ સ્વીટ્સ એટલે કે મીઠાઈ આપણે એકબીજાને આપીશું એમ ટૂંકમાં। ચલો એમાં જોઈએ શું છે। 1 and 1 make 2, 1 is for me and you। તમે આવું તમારે શેમાં આવે છે, કયા સબ્જેક્ટમાં? મેથ્સમાં, બરાબર। તો 1 + 1 કેટલા થાય? 2, બરાબર। 1 is for me and you એટલે કે એક તમે અને એક હું। અહીંયા જો જે રાઇમ આપેલી છે એનો કહેવાનો મતલબ શું છે કે તમે જે ગણિતમાં પ્લસ એટલે કે સરવાળો જે કરો છો એવી અહીંયા થોડીક વાત કરેલી છે। બીજી લાઇન શું આપેલી છે? 2 and 2 make 4, 1 is and still 2 more। 2 એટલે 2 + 2 કેટલા થાય? 4, 1 is and still 2 more એટલે કે બીજા બે પણ વધારાના, મોર એટલે વધારે। આગળ આપેલું છે 3 and 3 make 6 એટલે કે 3 અને 3 બંને ભેગા થાય તો કેટલા થાય? 6 બિગ લોલીપોપ્સ ઓન સ્ટિક્સ એટલે કે લોલીપોપ જે ચોકલેટ જેવી જે આવે છે એમાં ખબર નીચે ઓલી શું કહેવાય સ્ટ્રો લગાડેલી હોય, બરાબર, સ્ટિક જેવું લગાડેલું હોય ને આમ લાંબી સ્ટ્રો જેવું હોય ને અહીંયા મોટી લોલીપોપ હોય, બરાબર। તો બિગ લોલીપોપ્સ ઓન સ્ટિક્સ એટલે કે મોટી લોલીપોપ્સ, સ્ટિક્સ એટલે લાકડી જેવું હોય એના સાથે લગાડેલી છે। 4 and 4 make 8, 4 + 4 કેટલા થાય? 8, જલેબીસ એન્ડ બર્ફીસ ઓન ધ પ્લેટ એટલે કે પ્લેટની ઉપર આ ડીશ જેવું છે એના ઉપર જલેબી અને બરફીના ટુકડા મૂકેલા છે। આગળ છે 5 and 5 make 10, 5 + 5 કેટલા થાય? 10, લેટ્સ કાઉન્ટ ધેમ ઓલ અગેન, ચલો આ બધાને આપણે ફરીથી ગણતરી કરીએ, કાઉન્ટ એટલે ગણવું, અગેન એટલે ફરીથી। જો હવે નીચે સૂચના શું આપેલી છે કે આપેલા અંક માટે કાવ્યમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો, કાવ્યમાં ન હોય તે શબ્દો તમારા શિક્ષક પાસેથી જાણો। આપેલો જે અંક છે, બરાબર, આ રાઇમ જે આપેલી છે એમાંથી જે કાવ્યમાં શબ્દ આપેલો છે અંક માટે તો એ આમાં લખવાનો છે। તો એ એક્ટિવિટી હું તમને બીજા લેક્ચરમાં કરાવીશ, અત્યારે તમારે એમાં નીચેના જે જવાબ છે હું બીજા લેક્ચરમાં કરાવીશ। અત્યારે તમારે હોમવર્કમાં જે કાવ્ય રાઇમ જે આપેલી છે એ તમારે એકવાર ફૂલ સ્કેપમાં લખવાની છે, ફૂલ સ્કેપમાં એકવાર, બરાબર। ઓકે, થેન્ક યુ।